આર પછી આઈ જાઓ આર પછી હા એબીસીડી બોલ એબી અહીંયા જોઈને બોલ શું લખ્યું છે તે કાઈ નથી આમાં આ શું છે એમ છે એમ એમ બોલ કે ફોર કિંગ પેરેટ ની સારો પી ફોર પેન છે આ પી છે પી છે ક્યુ છે ક્યુ થી શું આવે લખના છે ને એક મીન દેખાય બરાબર એસ ફોર ક્યાં છે સ્લેટ આમાં તને દેખાય શું દેખાય છે સન છે ને દેખાય છે તો બી સ્લેટ આર ફોર ટી ફોર પેન પેન ટી ફોર ટેપ આમાં ડબલ્યુ ક્યાં આવે ડબલ્યુ ક્યાં આવે અહીંયા આવે એક્સ ફોર યુ વી એક્સ ડબલ્યુ ડબલ્યુ ક્યાં આવે ડબલ્યુ ફોર ડબલ્યુ કોના પછી આવે મને એટલે કે પેલા યુ ફોર વાય ફોર વાય નથી એક્સ પછી ડબલ્યુ આવે એક્સ પહેલા ડબલ્યુ આવે યુ વી ડબલ્યુ એક્સ એમ બોલે છે ને તું? વી અને વાય માં કઈ ખબર પડે છે તને એ એપલ છે આ એપલ છે જુઓ પેલા ના બોલ છે તું ક્યાં લઈ જાય છે કોણ કરશે આવું હોય બરાબર કર પાછું બારે ગયું બ્લુ લાઈનના આવ્યું હવે અચ્છાથી લખવા આપીશ આવડશે ને